સૌથી પહેલા લીમડાનો સાબુ બનાવવા માટે મેં લીમડાના પાનને ધોઈને કોટનના કપડાથી કોરા કરી લીધા છે. હવે લીમડાના પાનને ડાળીથી અલગ કરીશું. હવે લેશું મિક્સર જાર. તેમાં લીમડાના પાનને લેશું. 2 મોટી ચમચી જેટલું પાણી ઉમેરીને તેને દરદરા પીસી લઈએ. બસ આ રીતના પીસવાના છે. તો તેને બાઉલમાં ટ્રાન્સફર કરી લઈએ. પછી તેમાં વિટામિન ઈની 1 કેપ્સ્યુલને ઉમેરીશું. સારી રીતના મિક્સ કરી દઈએ. મેં અહીંયા 200 ગ્રામ સોપ બેઝ તૈયાર કર્યો છે. તેને આપણે નાના પીસમાં કટ કરીશું. સોપ બેઝની જગ્યાએ તમે ગ્લિસરીન સાબુનો પણ ઉપયોગ કરી શકો છો. તો સોપ બેઝના નાના ટુકડા કરી લીધા છે. તો તેને બાઉલમાં ટ્રાન્સફર કરી લઈએ. હવે એક તપેલીમાં પાણી ગરમ મૂકીશું. પાણી ગરમ થાય એટલે ગરમ પાણીની તપેલીની ઉપર સોપ બેઝના ટુકડા ભરેલા બાઉલને તપેલીની ઉપર રાખીશું. તો તમે જોઈ શકો છો સોપ બેઝના ટુકડા મેલ્ટ થવા લાગ્યા છે. તો તેને સતત હલાવતા રહીશું. સોપ બેઝના ટુકડા મેલ્ટ થવા આવ્યા છે. હવે આપણે લીમડાના પાનની પેસ્ટ બનાવી છે તે ઉમેરી દઈશું. અને ફટાફટ મિક્સ કરી દઈશું. તમે જોઈ શકો છો એકદમ સરસ રીતના સોપ બેઝમાં લીમડાની પેસ્ટ મિક્સ થઈ ગઈ છે. તો ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. સાબુને સેટ કરવા માટે મેં આ રીતના સાબુના મોલ્ડ તૈયાર કર્યા છે. જો તમારી પાસે આ મોલ્ડ ના હોય તો તમે સ્ટીલના કે પ્લાસ્ટિકના વાસણમાં કે ચાના કપમાં પણ સેટ કરી શકો છો. જો તમારે આમાં સેટ કરવા હોય તો તેમાં તમારે પહેલા વેસેલિન લગાડી દેવું. એટલે સાબુ સરસ રીતના સેટ થઈ જશે અને પછી આસાનીથી ડિમોલ્ટ પણ થઈ જશે. સારી રીતના મિક્સ થઈ જાય પછી મેં અહીંયા સાબુને સેટ થવા માટે આ રીતના મોલ્ડ તૈયાર કર્યા છે. તો તેમાં લિક્વિડને સેટ થવા માટે નાખીશું. હવે સાબુને સેટ થવા માટે 2 કલાક સાઈડ પર રાખી દઈશું. એટલે તે સરસ રીતના સેટ થઈ જશે. 2 કલાક પછી આપણો સાબુ સરસ રીતના સેટ થઈ ગયો છે. તો તેને આપણે મોલ્ડમાંથી ડિમોલ્ડ કરી લઈએ. તો તમે જોઈ શકો છો એકદમ આસાનીથી ડિમોલ્ડ થઈ જાય છે. વાહ! તમે જોઈ શકો છો આપણો એકદમ નેચરલ હોમમેડ લીમડાનો સાબુ તૈયાર છે. આમાં આપણે કોઈ કેમિકલ્સ કે કલરનો ઉપયોગ નથી કર્યો. એકદમ નેચરલ. કેટલો સરસ તેનો લુક છે. એકદમ પરફેક્ટ છે ને. જોતા જ રહી જાય તેવો એકદમ સરસ ગ્રીન કલરનો બન્યો છે. તમે જોયું ને લીમડાનો સાબુ બનાવવો કેટલો આસાન છે. સ્કિનના કોઈ પણ રોગ હોય તો તેના માટે ખૂબ જ ફાયદાકારક છે. તો જરૂર એક વખત ટ્રાય કરજો. જો તમને મારી હોમમેડ લીમડાના સાબુની રેસીપી પસંદ આવી હોય તો ફ્રેન્ડ્સ આ ઉપયોગી રીત તમારા સગા સંબંધી ફ્રેન્ડ્સ બધાને જરૂરથી શેર કરજો. સૌથી પહેલા જરૂરી છે એલોવેરા. સાથે મેં એલોવેરા ગ્લિસરીન સાબુ લીધો છે. તમે ગમે તે કંપનીનો ગ્લિસરીન સાબુ લઈ શકો છો. 1 ચમચી ગ્લિસરીન લેશું.
વિટામિન ની એક કેપ્સ્યુલ લેશું. આ તમને બધા મેડિકલ સ્ટોરમાં આસાનીથી મળી જશે. 1 ચમચી ગુલાબજળ લેશું. ગુલાબજળ આપણી સ્કિન માટે ખૂબ જ સારું છે. આ ગુલાબજળ ઘરે બનાવેલું છે. ગુલાબજળની રેસીપી પણ મેં આગળ મારી ચેનલ પર શેર કરેલ છે. સૌથી પહેલા એલોવેરાને આપણે બંને સાઈડથી કાંટાનો ભાગ છે તેને કાઢીશું. એલોવેરાને મેં પહેલા ધોઈને સાફ કરી લીધા છે. હવે ઉપરની છાલને દૂર કરીશું. તો તમને સ્ટેપ બાય સ્ટેપ આગળ બતાવીશ, તો વિડીયો અંત સુધી જોજો. પછી ચમચી વડે આ રીતના પલ્પને અલગ કરીશું. તો તમે જોઈ શકો છો એકદમ સહેલાઈથી પલ્પ અલગ થઈ જાય છે. તો આ રીતના બધો પલ્પ અલગ કરી લેશું. સરસ પલ્પ અલગ થઈ ગયો છે. હવે લેશું મિક્સર જાર. તેમાં એલોવેરાના પલ્પને લેશું અને તેને પીસીને જ્યુસ બનાવીશું. જ્યુસને કટોરીમાં ટ્રાન્સફર કરી લેશું. હવે આપણે એલોવેરા ગ્લિસરીન સાબુને ખમણી વડે છીણી લેશું. સાબુના તમે નાના નાના પીસ પણ કરી શકો છો. કોઈ જ ફરક નહીં પડે. છીણેલા સાબુને નાના બાઉલમાં ટ્રાન્સફર કરી લઈએ. હવે કડાઈમાં પાણી ગરમ મૂકીશું. પાણી ઉકળવા લાગ્યું છે તો તેમાં આપણે જે છીણેલો સાબુ બાઉલમાં છે તે બાઉલને ઉકળતા પાણીની ઉપર રાખીશું અને હલાવીશું, એટલે આપણો સાબુ પીગળવા લાગશે. તો તમે જોઈ શકો છો સાબુ સરસ રીતના પીગળી ગયો છે. તો હવે તેને નીચે લઈ લેશું. તેમાં લગભગ 4 મોટી ચમચી એલોવેરાનું જ્યુસ તૈયાર કર્યું છે તે ઉમેરીશું. 1 ચમચી ગ્લિસરીન ઉમેરીશું. ગ્લિસરીન પણ આપણી ત્વચા માટે ખૂબ જ સારું છે. 1 ચમચી ગુલાબજળ ઉમેરીશું, એટલે ખૂબ જ સરસ મહેક આવશે. 1 વિટામિન ની કેપ્સ્યુલ ત્વચા માટે ખૂબ જ ફાયદાકારક છે. બધી જ સામગ્રીને સારી રીતના મિક્સ કરી લઈએ. તો સાબુને સેટ થવા માટે મેં અહીંયા 2 પ્લાસ્ટિકના બાઉલ લીધા છે. તો તેને આપણે કોપરેલ તેલથી ગ્રીસ કરી લઈએ, એટલે સાબુ આસાનીથી અલગ થઈ જશે. તમે ગમે તે મોલ્ડ કે વાસણમાં સેટ થવા રાખશો તો તે આસાનીથી સેટ થઈ જશે. તો આ સાબુને 2 કલાક સેટ થવા માટે સાઈડ પર રાખી દઈશું, એટલે તે સરસ રીતના સેટ થઈ જશે. 2 કલાક બાદ તમે જોઈ શકો છો સાબુ સરસ રીતના સેટ થઈ ગયો છે. તો તેને બાઉલમાંથી અલગ કરી લેશું. તો તમે જોઈ શકો છો આસાનીથી બહાર નીકળી જાય છે. તો તૈયાર છે આપણો એલોવેરા સાબુ. તો તેના ફાયદા પણ તમને જણાવીશ. તો મિત્રો, ઘરે બનાવેલું સાબુ આપણી ત્વચા માટે ખૂબ જ ફાયદાકારક છે, કારણ કે તેમાં આપણે કોઈ કેમિકલ્સ ઉમેર્યા નથી. એકદમ શુદ્ધ સાબુ ઘરે બનાવ્યો છે. આ સાબુ આપણા ચહેરા પર ખીલના ડાઘ, કાળા ડાઘ હોય તે દૂર કરે છે અને આપણી ત્વચાને ચમકીલી બનાવે છે. આ સાબુનો રેગ્યુલર પ્રયોગ કરવાથી ધીરે ધીરે ત્વચા પર નિખાર આવવા લાગે છે. તો તમે જરૂર એક વખત ટ્રાય કરજો. હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. મારા કિચનમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું લેમન સોપ. લેમન સોપ આપણી સ્કિનને સોફ્ટ, સ્મૂથ અને ફ્રેશ રાખે છે, સાથે સ્કિનના કોઈ પ્રોબ્લેમથી પણ દૂર રાખે છે. તો ચલો સાબુ બનાવવાનું સ્ટાર્ટ કરીએ.
સૌથી પહેલા લેમન સોપ બનાવવા માટે મેં અહીંયા ફ્રેશ 5 લીંબુ તૈયાર કર્યા છે. તેની આપણે છાલ કાઢવાની છે. તો લીંબુનો જે પીળો ભાગ છે તે જ કાઢવાનો છે. અંદરનો જે સફેદ ભાગ છે તે કાઢવાનો નથી. તો આ રીતના બધા જ લીંબુની છાલ કાઢી લેશું. લીંબુ આપણી સ્કિનને ખૂબ જ સોફ્ટ, સ્મૂથ અને સાથે સાથે ફ્રેશ રાખવાનું કામ કરે છે. તમારા ચહેરા પર ખીલ કે ખીલના ડાઘ હોય તો તે પણ દૂર કરે છે. તો મેં 4 લીંબુની છાલ અલગ કરી લીધી છે. તમે જોઈ શકો છો સફેદ ભાગ છે અને પીળો ભાગ જ મેં અલગ કર્યો છે. લીંબુની છાલને આપણે નાના પીસમાં કટ કરીશું. પછી લેશું મિક્સર જાર. તેમાં લીંબુની છાલને લેશું અને તેમાં 3 ટેબલસ્પૂન ગ્લિસરીન લેશું. સાથે 3 ટેબલસ્પૂન ગુલાબજળ લેશું અને પછી તેને પીસી લેશું. તો તમે જોઈ શકો છો લીંબુની છાલ સરસ રીતના પીસાઈ ગઈ છે. હવે એક બાઉલ ઉપર ગરણી રાખીશું અને તેની ઉપર મલમલનું કપડું રાખીશું. તેમાં લીંબુની પીસેલી છાલને ગાળી લઈશું. બધી બાજુથી કપડું ભેગું કરીને આ રીતના પ્રેસ કરીશું. એટલે લિક્વિડનો ભાગ છે તે બધો ગળાઈને બાઉલમાં આવી જશે. હવે આને સાઈડ પર રાખી દેશું. હવે લેશું 200 ગ્રામ સોપ બેજ. તેના નાના પીસ કરી લઈએ. તમે ગમે તે ગ્લિસરીન સોપ, પિયર સોપ લઈ શકો છો. તો અહીંયા મેં પૂરા સોપ બેજના નાના ટુકડા કરી લીધા છે. એક તપેલીમાં પાણી ગરમ મૂકીશું. પાણી ગરમ થાય એટલે ગરમ પાણીની તપેલીની ઉપર આપણે સોપ બેજના ટુકડા ભરેલા બાઉલને તપેલીની ઉપર રાખીશું. તો તમે જોઈ શકો છો સોપ બેજના ટુકડા મેલ્ટ થવા લાગ્યા છે. તો તેને સતત હલાવતા રહીશું. આપણે સોપ બેજના ટુકડા સરસ રીતના મેલ્ટ થઈ ગયા છે. આપણે જે લીંબુની છાલને પીસીને જે લિક્વિડ તૈયાર કર્યું છે તે ઉમેરી દઈશું. સાથે આપણે 4 વિટામિન ઈની કેપ્સ્યુલ ઉમેરીને સારી રીતના મિક્સ કરીશું અને પછી ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. સારી રીતના મિક્સ થઈ જાય પછી તેને આપણે સાબુના મોલ્ડમાં સેટ થવા માટે ટ્રાન્સફર કરી લઈશું. જો તમારી પાસે આ રીતના મોલ્ડ ના હોય તો તમે ગમે તે કન્ટેનરમાં તેલથી ગ્રીસ કરીને સેટ થવા માટે રાખી શકો છો. હવે આ સાબુને સેટ થવા માટે 2 કલાક સાઈડ પર રાખી દઈશું. એટલે તે સરસ રીતના સેટ થઈ જશે. 2 કલાક બાદ તમે જોઈ શકો છો સાબુ સરસ રીતના સેટ થઈ ગયો છે. તો તેને મોલ્ડમાંથી અલગ કરી લઈએ. તો તમે જોઈ શકો છો આસાનીથી અલગ થઈ જાય છે. તો આપણો લેમન સોપ બનીને તૈયાર થઈ ગયો છે. કેટલો સરસ બનીને તૈયાર થયો છે. અને તમે રોજ નાવામાં ઉપયોગ કરશો તો તેનો રિઝલ્ટ તમને ખુદને જોવા મળશે. આમાં આપણે કોઈ કેમિકલનો ઉપયોગ કર્યો નથી. તો તમારી સ્કિન માટે આ સાબુ ખૂબ જ સારો છે. તો જરૂર એક વખત ટ્રાય કરજો. જો તમને મારો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું નવી રેસીપી સાથે. જય શ્રી કૃષ્ણ.